સો લેટ અસ સ્ટાર્ટ વિથ ક્લાઉડ કોમ્પ્યુટિંગ. આપણે ક્લાઉડ કોમ્પ્યુટિંગમાં આગળ વધીએ. બેઝિકલી અત્યાર સુધીમાં આપણે કયા કયા પોઈન્ટ્સ ડિસ્કસ કરી ચૂક્યા છે એ પહેલાં એકવાર લિસ્ટિંગ કરી લઈએ. વી આર ડિસ્કસિંગ અબાઉટ ક્લાઉડ કોમ્પ્યુટિંગ. ક્લાઉડ કોમ્પ્યુટિંગ આપણે ડિસ્કસ કરી રહ્યા છે. પહેલો પોઈન્ટ જે હતો આપણો સ્પેસિફિકલી કે ભાઈ વી નીડ ટુ સેટઅપ સમ સર્વર ફોર વેબ ડેવલપર્સ. આ વાત હતી આપણે કે ભાઈ એઝ એ ક્લાઉડ કોમ્પ્યુટિંગના એક્સપર્ટ તરીકે, ભલે આપણે અત્યારે એક્સપર્ટ નથી, આપણે બિગિનર છીએ, તો બિગિનર તરીકે આપણે વેબ ડેવલપર્સ માટેનું કોઈ સર્વરનું સેટઅપ કરવાનું છે. આ આપણો મેઇન પોઈન્ટ હતો. તો એના માટે એક એક્ઝામ્પલ તરીકે આપણે વાપરેલું હતું કે ભાઈ એક્ઝામ્પલ તરીકે સર્વર કયું હતું, તો કે ઝેમ્પની વાત કરી હતી કે આ કોમનલી યુઝડ સર્વર છે ફોર પીએચપી ડેવલપર્સ. કે ભાઈ પીએચપી જો તમે લેંગ્વેજ યુટિલાઇઝ કરી રહ્યા હો તો એના માટે તમારું આ સ્પેસિફિકલી છે. સો દેટ ઇઝ અ કોમન. તો એના માટે આપણે જોયું હતું કે હાઉ ટુ ઇન્સ્ટોલ ઝેમ્પ. એક આ જોયું હતું કે ભાઈ ઝેમ્પને કેવી રીતે ઇન્સ્ટોલેશન કરવું છે, એનું કોન્ફિગરેશન્સ આવે કદાચ, બરોબર છે. મોસ્ટલી તો કોન્ફિગરેશનની જરૂરિયાત નથી, બટ સ્ટીલ સપોઝ તમારે કંઈ કોન્ફિગરેશન્સ કરવું હોય તો એ કોન્ફિગરેશન્સ કેવી રીતે થઈ શકે છે, અને એના બધા જ ઓપ્શન્સ આપણે જોયા હતા, બરોબર છે. પછી એને આપણે રન કરી દે, રન એન્ડ ટેસ્ટ ઇટ. પછી આપણે ફિફ્થ પોઈન્ટમાં ડેટાબેઝ ક્રિએશન યુઝિંગ પીએચપી માયડમિન. પીએચપી માયડમિનની મદદથી આપણે ડેટાબેઝ ક્રિએશન જોયું હતું સ્પેસિફિકલી કે ભાઈ ડેટાબેઝ ક્રિએશન્સ આપણે કેવી રીતે કરી શકીએ છીએ. પછી સિક્સ્થ પોઈન્ટમાં આપણે જોયું હતું કે ભાઈ ડેટાબેઝ કનેક્ટિવિટી યુઝિંગ પીએચપી કોડ. એટલે કે પીએચપી કોડની ડેટાબેઝ કનેક્ટિવિટી આપણે જોઈ હતી બેઝિકલી કે ભાઈ કેવી રીતે થઈ શકે છે. હવે આ જ વસ્તુને સેમ આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરેલું હતું યુઝિંગ યુબન્ટુ. તો કે યુબન્ટુની અંદર આપણે અપાચી બી ઇન્સ્ટોલ કર્યું હતું, માયએસક્યુએલ બી ઇન્સ્ટોલ કર્યું હતું, પીએચપી માયડમિન બી કરેલું હતું બેઝિકલી. તો આપણે ડિસ્કશન કર્યું તો આપણે આટલી વસ્તુ તો જોઈશે મિનિમમ. અધરવાઇઝ 7 નંબરના પોઈન્ટમાં તમે કદાચ આ નથી થઈ રહ્યું તો 7.1માં તમે એવું કરી શકો છો યુબન્ટુની અંદર કે ઝેમ્પ જ ઇન્સ્ટોલ કરી દો. એની બદલે લેમ્પ આવે છે યુબન્ટુ લેવલે, બરોબર. તો તમારે એને ઇન્સ્ટોલેશન કરી દો એટલે તમારે જે વસ્તુ જોઈએ છે એ બધી જ વસ્તુ તમને અહીંયા રેડીમેડ મળી જશે. સો દેટ વિલ બી ઇઝી ફોર યુ. તમારા માટે થોડું ઇઝીનેસ થઈ જશે બેઝિકલી, અને તમે યુટિલાઇઝ એને ઇઝીલી કરી શકશો. તો આ હતું આપણું ડિસ્કશન ટિલ નાઉ. આ બધું જ સક્સેસફુલી તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે નાવ વી આર ગોઈંગ વિથ એમેઝોન AWS EC2. એટલે કે ઓનલાઈન એમેઝોનની જે ક્લાઉડ સર્વિસીસ છે એમાંથી EC2 જે છે એના ઉપર આપણે હવે જઈ રહ્યા છે. તો EC2 જે છે એની અંદર તમને ઇનિશિયલી ફ્રી એકાઉન્ટ મળશે ફોર 1 યર, બરોબર. અમુક ક્રેડિટ તમને આપે છે તો એ ક્રેડિટમાં તમે 1 વર્ષ સુધી બેઝિકલી ફ્રી યુઝ કરી શકશો, બરોબર છે, કે તમે ફ્રીલી યુટિલાઇઝ કરી શકશો. તો આપણે અત્યારે એ જ એકાઉન્ટ ક્રિએટ થયેલું છે. સો લેટ અસ ગો ટુ ધ એમેઝોન EC2. અહીંયા ઓલરેડી આપણું એકાઉન્ટનું લોગિન થઈ ગયેલું છે. હવે અહીંયાથી આપણે જોઈએ તો અહીંયા જે એમેઝોન AWS ના લોગોની બાજુમાં ઓપ્શન છે એમાંથી તમારું મેનુ ઓપન થશે. મેનુની અંદર તમે જોઈશો તો બેઝિકલી ઘણા બધા તમને અહીંયા આગળ સર્વિસીસ બતાવે. તમે ઓલ સર્વિસીસમાં જાઓ તો ઓલ સર્વિસીસમાં બહુ બધી સર્વિસીસ તમને આપેલી છે. સો ફર્સ્ટ યુ નીડ ટુ ગો ટુ ધ કઈ સર્વિસ, આપણે કોમ્પ્યુટ વાળી સર્વિસમાં જવાનું છે લેફ્ટ હેન્ડ સાઈડમાંથી, અને આપણે જવાનું છે એમાંથી EC2માં. લેફ્ટ હેન્ડ સાઈડમાંથી મેં કોમ્પ્યુટર સિલેક્ટ કર્યું છે અને અહીંયાથી મેં સિલેક્ટ કર્યું છે EC2. એટલે પહેલા તમારે એકાઉન્ટ ક્રિએટ કરવાનું છે. એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી તમારે EC2 ની અંદર જવાનું છે. એટલે મેં આ EC2 ઓપન કર્યું છે. એટલે તમે જોઈ શકો છો કે આ EC2 નું મારું કોન્સોલ ડેશબોર્ડ આવી ગયું છે. હવે અહીંયા તમે જોશો તો અલગ અલગ પ્રકારના સ્ટેટિસ્ટિક્સ બતાવે છે. જેમ કે મારા ઇન્સ્ટન્સ રનિંગ 0 છે, કેપેસિટી મારી રિઝર્વેશન જે છે એ 0 છે સ્પેસિફિકલી, બરોબર. ઇલાસ્ટિક IP મારા 0 છે બેઝિકલી. તો અહીંયા મને અલગ અલગ ઇન્ફોર્મેશન્સ બતાવી રહ્યું છે. કીપેડ છે, પ્લેસમેન્ટ ગ્રુપ છે, સ્નેપશોટ છે. હવે આ બધા 1 બાય 1 પોઈન્ટ્સ આપણે ધીમે ધીમે સ્ટડી કરવાના છે કે કેવી રીતે આનો મતલબ શું છે અને ક્યાં આગળ કઈ જગ્યાએ યુટિલાઇઝ થાય છે. તો એ બધું જ આપણે ધીમે ધીમે સ્ટડી કરવાના છીએ. તો સૌથી પહેલા હું અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડમાંથી ઇન્સ્ટન્સીસમાં જતો રહું છું. એટલે મને અહીંયા આગળ બતાવે છે કે ભાઈ તમારું તો કોઈ અત્યારે ઇન્સ્ટન્સ નથી. ઇન્સ્ટન્સનો સીધી સાદી લેંગ્વેજમાં કહું તો મતલબ એવો થાય છે કે ઇન્સ્ટન્સ એટલે તમારું સર્વર, એટલે કે તમારું પીસી. જેમ આપણી પાસે કોમ્પ્યુટરમાં આપણી પાસે લોકલમાં જે કોમ્પ્યુટર અવેલેબલ છે એ ઓનલાઈનમાં જે AWSમાં અવેલેબલ હોય એને કહેવાય છે ઇન્સ્ટન્સ. એટલે કે એક તમારું પીસી ચાલુ છે બેઝિકલી.
હવે અહીંયાથી આપણે નવો ઇન્સ્ટન્સ ક્રિએટ કરવો છે, તો આપણે જવાનું રહેશે લોન્ચ ઇન્સ્ટન્સમાં. રાઈટ હેન્ડ સાઈડમાં લોન્ચ વાળું બટન ઉપર ક્લિક કરશું એટલે આ એક ઓપ્શન્સ આવશે. આ ઓપ્શન્સમાં અહીંયાથી આપણે સિલેક્શન કરવાનું છે. તો કે સૌથી પહેલા આપણે નામ આપવાનું છે, તો કે માય EC-1 કાર્ડમાં સિસ્ટમ બતાવે છે, તો ઓપરેટિંગ સિસ્ટમ મારે સિલેક્ટ કરવાની છે યુબન્ટુ. સો આઈ વિલ ગો વિથ યુબન્ટુ સર્વર. તમે તમારે આમાં જે કઈ બી ઓપરેટિંગ સિસ્ટમ લેવી હોય તો એઝ એ ઇન્ટર્ન તમે ફ્રેશર તરીકે હો તો હું તમને એવું સજેસ્ટ કરું કે 1 બાય 1 બધી સર્વિસ લ્યો. બધામાંથી 1 બાય 1 જે છે ને સિલેક્શન કરો, ક્રિએટ કરો, પણ એટ એ ટાઈમ 2 નો ક્રિએટ કરતા. 2 ક્રિએટ કરશો તો તમારું પેઇડ ચાલુ થઈ જશે ઓટોમેટિકલી, તો ચાર્જિસ થશે. એટલે તમારે જે ઇન્સ્ટન્સ હોય ને હું ફરીથી સ્ક્રીન શેર કરી રહ્યો છું. હું પેજને રીલોડ કરી રહ્યો છું. લેટ અસ વેઇટ ફોર અ while. હું અહીંયાથી ફરીથી એ આઇકોન ઉપર ક્લિક કરી રહ્યો છું. યસ, નાવ ઇટ ઇઝ મેનુ ઇઝ વિઝિબલ. તો હવે અહીંયાથી તમે જોશો ને તો આ રિજિયન છે. રિજિયનનો મતલબ શું છે? તો કે એમેઝોન AWS જે છે એ તમને સર્વર અલગ અલગ કન્ટ્રીમાં આપે છે. તો તમારે અહીંયાથી કન્ટ્રી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયાથી આપણે ઓરેગોનો કરીને જે છે US વેસ્ટ 2 આને સિલેક્ટ કરશું. એટલે જ્યારે આપણે ફ્રી પ્લાનમાં છીએ એટલે ફ્રી પ્લાનમાં આપણે જનરલી આને વધારે યુટિલાઇઝ કરશું. અથવા ઓયો જે છે એ બી યુઝ કરી શકાય છે. અહીંયા બીજા બી છે, જેમ કે મુંબઈ બી છે, તમે જોઈ શકો છો. તમે અત્યારે માની લો તમારે વેબસાઇટ મૂકવી હોય તો મુંબઈ તમે સિલેક્ટ કરી શકો છો. પણ હવે અમુક વસ્તુ ફ્રી વાળું જે છે એ મેક્સિમમ તમારું આ રિજિયનમાં જ અવેલેબલ હશે. રિજિયન બદલશો એટલે પ્રાઇસ બદલાઈ જશે, કારણ કે એમને સર્વરનું જે બેકગ્રાઉન્ડનું પોસ્ટિંગ હોય હાર્ડવેર લેવલનું ઇમ્પ્લિમેન્ટેશનનું એ અલગ અલગ હશે. એટલે આપણે અત્યારે ઓરેગોનો રિજિયનમાં જઈશું. બરોબર છે. અહીંયાથી હું ફરીથી મારા સર્વરનું નામ આપું છું, તો કે સર્વર 1, અથવા અહીંયા તમે લખી શકો છો EC2-1. બરોબર છે. હું અહીંયાથી યુબન્ટુ સિલેક્ટ કરું છું. હવે તમે જોઈ શકો છો અહીંયાથી એરર જે મેસેજ હતો એ મેસેજ જતો રહ્યો છે. અને અહીંયા મને બતાવે છે કે ભાઈ યુબન્ટુની અંદર તમારી પાસે આટલા પ્રકારની ઇમેજ અવેલેબલ છે. અને જે ઇમેજ ફ્રી ટ્રાયલમાં એલિજિબલ હશે અહીંયા બતાવશે, અને જેમાં નહીં હોય એ બતાવશે કે ભાઈ ફ્રી ટ્રાયલમાં નથી. એટલે તમારે પ્રીમિયમમાં જશો તો તમને એ મળશે, પણ ફ્રી વાળામાં નહીં મળે. તો હું અત્યારે આ ફર્સ્ટ વાળી જે વર્ઝન છે એ બતાવે છે એ જ લઈ લઉં છું, કે એ મારું 24નું વર્ઝન છે. બરોબર છે. લેટ અસ ગો અહેડ. અહીંયા મને બતાવે છે કે ભાઈ તમારું સર્વરનું યુઝર નેમ રહેશે યુબન્ટુ. બરોબર છે. હવે એની પછી આવે છે ઇન્સ્ટન્સ ટાઈપ. ઇન્સ્ટન્સ ટાઈપ જે છે એનો મતલબ એવો થાય છે કે તમારે જે કોન્ફિગરેશન કયું જોઈએ છે. તો બાય ડિફોલ્ટ અહીંયા તમે જોશો તો T2 મેક્રો કરીને લખેલું છે. તો કયા કયા ઇન્સ્ટન્સ તમારા માટે એલિજિબલ છે? તો જો અહીંયાથી બતાવે છે કે T2 નેનો છે. બરોબર છે. T2 મેક્રો છે. T2 મેક્રો ની અંદર શું શું મળશે? તો તમને અહીંયા આગળ લખેલું છે કે જો એક કોરનું CPU મળશે. અહીંયા લખેલું છે 1V CPU. પછી અહીંયા 1GB મેમરી મળશે. બરોબર છે. તમારે આમાં પ્લસ માઇનસ કંઈ કરવું હોય તો કરી શકો છો, પણ ફ્રી પ્લાનમાં લિમિટ રહેશે ને રહેશે જ. બરોબર છે. એટલે તમે અહીંયાથી આગળ તમારે બહુ વધારે અપગ્રેડેશન કરવું હોય તો તમારે પેઇડ પ્રીમિયમમાં જવું પડશે. કારણ કે આમાં શું થશે કે જેટલી મિનિટ વાપરો એનો ચાર્જ આવે છે. હવે માની લો હું અત્યારે એક કોરની બદલે મારી પાસે 5 કોરનું પીસી લેવું હોય તો હમણાં લઈ શકીશ, પણ 5 કોરનું પીસી લઈશ એટલે પ્રોબ્લેમ શું થશે કે 5 કોર મુજબનો ચાર્જ મારો ચાલુ થઈ જશે. 5 કોર મને ફ્રી પ્લાનમાં અવેલેબલ નથી.
એટલે તમારે અહીંયાથી ગોતવાનું છે કે ફ્રી પ્લાનમાં કયું છે. અત્યારે આપણે T2 મેક્રો લઈ લઈએ છીએ, બરોબર છે. એની પછી નેક્સ્ટ ઓપ્શનમાં છે તો કે કી પેર એટલે આ તમારો મેઇન પાસવર્ડ, જે EC2 નો પાસવર્ડ છે. તો અહીંયાથી આપણે ક્રિએટ ન્યૂ કી પેરમાં જવાનું છે, બરોબર છે. અહીંયાથી પેમ ફાઇલ બનશે, અહીંયાથી કી પેરનું નામ આપી દેવાનું છે. માની લો હું અહીંયા નામ આપી દઉં છું કી1 અને ક્રિએટ કી પેર આપી દઉં છું. એટલે મારી કી ફાઇલ તમે જો ડાઉનલોડ થઈ ગઈ છે. આ ફાઇલને સાચવી રાખજો, નહીતર તમારું સર્વર એક્સેસ નહીં થાય. એટલે પાસવર્ડ અહીંયા નાખવાનો નથી, પણ આ ફાઇલથી એક્સેસ કરવાનું છે. કેવી રીતે એ આગળના સ્ટેપમાં જોઈશું. એટલે ફાઇલ સાચવી રાખજો અને અહીંયા ફાઇલ મેં સિલેક્ટ કરી દીધેલી છે. પછી આવે છે મારા નેટવર્ક સેટિંગ્સ. હવે નેટવર્ક સેટિંગ જે છે એ એઝ ઇટ ઇઝ જે ડિફોલ્ટ સેટિંગ છે એમાં જ આપણે જઈ રહ્યા છે. આમાં અત્યારે આપણે કોઈ ચેન્જ નથી કરી રહ્યા, બરોબર છે. તમારે અહીંયાથી તમે નેટવર્ક એડમિનિસ્ટ્રેટર હોય, તમને નેટવર્કના બીજા બધા ઓપ્શન ખબર હોય તો તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. આપણે એઝ ઇટ ઇઝ ગોઈંગ કરી રહ્યા છે. પછી આવે છે કોન્ફિગર સ્ટોરેજ. સ્ટોરેજનો મતલબ છે હાર્ડ ડ્રાઈવ. તો તમારે હાર્ડ ડ્રાઈવ કેટલા જીબી જોઈએ છે, બરોબર છે. તમને કીધું છે જો 30 જીબી સુધીની હાર્ડ ડ્રાઈવ સપોર્ટેડ છે. તો અત્યારે 8 જીબીની આપણે અહીંયા આગળથી સિલેક્ટ કરેલી છે. વી કેન ગો, નોટ એન ઇશ્યુ. 8 જીબી અત્યારે આપણે મારે ચાલશે. તો 8 જીબી સિલેક્શન કરી દીધું છે. એડવાન્સ ડિટેલ ઉપર ક્લિક કરું છું. એડવાન્સ ડિટેલમાં તમારે અહીંયાથી બીજી વસ્તુ ડિટેલ લખી હોય, જેમ કે ડોમેનને તમારે જોઈન કરવું છે, તમારે અહીંયા પ્રોફાઇલ સેટ કરવો છે, તો અહીંયાથી તમારે સેટ કરવું હોય તો કરી શકો છો. પણ આમાં મારે અત્યારે કોઈ સેટિંગ્સ અપડેટ કરવાના નથી એડવાન્સમાં, બરોબર છે. તો માય બેઝિક સેટિંગ્સ આર ડન. હવે મારે ડાયરેક્ટલી કરવાનું છે શું, તો કે રાઈટ હેન્ડ સાઈડમાં તમે જોઈ શકો છો લોન્ચ ઇન્સ્ટન્સ કરીને બટન છે રાઈટ હેન્ડ સાઈડમાં, બરોબર. એના ઉપર મારે ક્લિક કરવાનું છે. એટલે મારું સર્વર ક્રિએટ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો પ્રોગ્રેસ બતાવે છે. સો મારું સર્વર ક્રિએટ થઈ રહ્યું છે અને સક્સેસફુલી ઇનિશિયેટેડ લોન્ચ ઇન્સ્ટન્સ અને ગ્રીન કલરમાં બતાવી દે છે. એટલે મારો ઇન્સ્ટન્સ જે છે એ ચાલુ થવાની પ્રોસેસમાં જતો રહ્યો છે. તરત નહીં ચાલુ થાય, સર્વર ચાલુ થતા વાર લાગે. જેમ આપણે પીસી ચાલુ કરીએ તો કેમ વાર લાગે, ત્યાં આગળ સર્વર મારું ચાલુ થશે. પણ મને એક સર્વર એલોકેટ થઈ ગયું EC2. હવે મારે જોવું હોય તો EC2 ની અંદર ઇન્સ્ટન્સ ઉપર મને બતાવે છે. ઇન્સ્ટન્સ ઉપર ક્લિક કરીશ એટલે જો હવે તમે ઇન્સ્ટન્સની લાઈનમાં જુઓ તો એક લાઈનમાં એક આપણો બાર આવી ગયો છે. પહેલા બ્લેન્ક હતું. એટલે જેટલા સર્વર તમે ક્રિએટ કરશો એ બધા સર્વર તમને અહીંયા બતાવશે. પહેલું સર્વર જે છે એ તમારું ફ્રી છે. બીજું સર્વર કરશો એટલે એનો ચાર્જ ચાલુ થઈ જશે. એટલે આ સર્વરને બંધ કર્યા પછી તમે બીજું કરી શકો છો. હવે સર્વર ચાલુ છે કે બંધ છે એ તમને ખબર કેવી રીતે પડશે, તો કે રનિંગ લખેલું છે એના ઉપરથી તમને આઈડિયા આવશે. જે અહીંયા આગળ સ્ટેટસમાં ઇન્સ્ટન્સ સ્ટેટસમાં રનિંગ લખેલું છે એના ઉપરથી ખ્યાલ આવશે બેઝિકલી. પછી અહીંયા આગળથી સ્ટેટસ ચેક છે બેઝિકલી, બરોબર છે. એમાં ઇનિશિયલાઇઝ કરીને ઓપ્શન આવે છે બેઝિકલી. હવે ઇનિશિયલાઇઝ ઓપ્શનમાં તમે જોશો એટલે આનો મતલબ એવો થાય છે કે આ અત્યારે સર્વર જે છે આપણું જો ઇનિશિયલાઇઝ થઈ રહ્યું છે, બરોબર છે. ધેટ ઇઝ ઇનિશિયલાઇઝિંગ મોડ. એટલે જો ચાલુ થઈ રહ્યું છે, થોડી વાર થશે પછી અહીંયા રનિંગ મોડ આવી જશે. એટલે આપણું સર્વર ચાલુ થઈ ગયેલું છે. વચ્ચે એડવર્ટાઇઝમેન્ટ હતી, સો એડવર્ટાઇઝમેન્ટ કન્ટિન્યુઅસલી વચ્ચે ચાલુ રહેશે. સો લેટ અસ વેઇટ ફોર અ વાઇલ. સર્વર જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી આપણે બીજું કશું વર્કઆઉટ નહીં કરી શકીએ. મીન વાઇલમાં આને સર્વરને કનેક્ટ કરવાનું કેવી રીતે છે એ આપણે પ્રોસેસ ચેન્જ જોઈ લઈએ, બરોબર. તો એના માટે આપણે પુટ્ટી કરીને સોફ્ટવેર ડાઉનલોડ કરવું પડશે. તો અહીંયાથી પુટ્ટી કરીને સોફ્ટવેર ડાઉનલોડ કરું છું. લેટ અસ ડાઉનલોડ ધ પુટ્ટી. ડાઉનલોડ ઉપર ક્લિક કરું છું. So that is MSI version is available over here. હવે પુટ્ટી સોફ્ટવેર જે છે that will help you to connect with your Amazon AWS server. હું એને ઇન્સ્ટોલ કરી દઉં છું. મારું પુટ્ટી સોફ્ટવેર ઇન્સ્ટોલ થઈ ગયું છે. પુટ્ટી સોફ્ટવેર કેવું બતાશે, લેટ અસ રાઇટ ડાઉન. તમે જોઈ શકો છો આ રીતનું તમારું પુટ્ટી સોફ્ટવેર આવશે બેઝિકલી. તો પુટ્ટી સોફ્ટવેરમાં શું શું કોન્ફિગરેશન કરવાના છે એ બી આપણે વન બાય વન જોઈએ. પહેલા વેઇટ કરીએ કે આપણું સર્વરનું શું સ્ટેટસ છે. હજુ ઇનિશિયલાઇઝેશન મોડમાં છે. આ બધી એની ડિટેલ છે સર્વરની, તમે જોઈ શકો છો. આ સર્વરની ડિટેલની આપણે જરૂરિયાત પડશે ધીમે ધીમે. આપણે વન બાય વન પોઈન્ટ્સ અહીં બધા ડિસ્કસ કરીએ. લેટ અસ વેઇટ.
થોડી વાર લાગશે, સર્વર ક્રિએશન થશે, સર્વરનું તમને એલોકેશન થશે, એલોકેશન થયા પછી પીસી ચાલુ થશે અને પીસી ચાલુ થયા પછી તમને અહીંયા આગળ મળશે. મીનવાઇલ એક હજુ બીજી પ્રોસેસ કરવાની છે, આપણે બતાવી દઈએ. આપણે ડાઉનલોડ કરેલી હતી ફાઇલ કઈ હતી? વોટ વોઝ ધ એક્સટેન્શન? પહેલા પુટ્ટી પહેલા કરેલું હતું એ ફાઇલનું એક્સટેન્શન શું હતું? કી1 એ મારી ફાઇલનું નામ છે અને એક્સટેન્શન શું છે એનું? PEM, PEM. એટલે આપણે પહેલા PEM ને PPK માં કન્વર્ટ કરવી પડશે. સો કન્વર્ટ PEM ટુ PPK. હું ગૂગલમાં સર્ચ કરું છું એટલે અહીંયા આગળ પુટ્ટી જન કરીને બીજું એક સોફ્ટવેર મળશે આપણને. દેટ ઇઝ અગેન પુટ્ટી, પણ આ એક સોફ્ટવેર બીજું છે જે તમારી ફાઇલને કન્વર્ટ કરવા માટે યુટિલાઇઝ થાય છે. સો લેટ મી ડાઉનલોડ ઇટ. પુટ્ટી ઓલરેડી કરી દીધું છે. હા, પુટ્ટી જન, યસ. These are the advertisement. We will go with the 64-bit. No, that is not a putti gen. Let us open it. That is again પુટ્ટી. આ પુટ્ટી છે, બેઝિકલી આપણે પુટ્ટી જન કરવાનું છે ડાઉનલોડ. ફાઇલ બહુ કન્ફ્યુઝ, વેબસાઇટ બહુ કન્ફ્યુઝ કરી રહી છે. પુટ્ટી જન. So here is a પુટ્ટી જન 64-bit exe. मैं कंट्रोल F કરીને ફાઇન્ડ કરી લીધું છું. હું મેન્યુઅલી ફાઇલને ડાઉનલોડ કરી રહ્યો છું. હા, હવે પુટ્ટી જન આવી ગયું છે, બરોબર છે. પુટ્ટી જન જે છે એ સ્પેસિફિકલી શેના માટે છે કે તમારી PEM ફાઇલ જે છે એ PEM ફાઇલને મારે PPK ફાઇલમાં કન્વર્ટ કરવી હોય તો એના માટે છે. સો આઈ નીડ ટુ યુઝ ધ લોડ ઓપ્શન. લોડમાં ડાઉનલોડમાં જતો રહીશ. ડાઉનલોડમાં મારી પાસે અત્યારે ઓલરેડી PEM ફાઇલ આવી ગયેલી છે. અહીંયા હું સ્ટાર લખીને એન્ટર આપીશ એટલે મારી ફાઇલ બતાવી દેશે key1.pem. એટલે મારી ફાઇલ લોડ થઈ ગઈ છે અહીંયાથી. નાઉ આઈ એમ સેવિંગ માય પ્રાઇવેટ કી, બરોબર છે. હું સેવ કરી દઉં છું માય
જો key1 જ લખું છું અહીંયા આગળ key1.ppk આ બાય ડિફોલ્ટ ppk આવી જશે, અધરવાઇઝ યુ કેન રાઇટ ડાઉન ppk. એટલે મારી ફાઇલ અહીંયા આગળ જનરેટ થઈ ગઈ છે key1.ppk. તમે જોઈ શકો છો આ મારી નીચે પ્રાઇવેટ કી વાળી ફાઇલ આવી ગઈ છે. જે પ્રાઇવેટ કી વાળી ફાઇલને મારે પુટ્ટીમાં યુટિલાઇઝ કરવાની છે. સો મીનવાઇલ આપણા સર્વરનું શું સ્ટેટસ છે જોઈ લઈએ એકવાર. સ્ટીલ ઇટ ઇઝ ઇન ઇનિશિયલાઇઝેશન મોડ. આ ઇનિશિયલાઇઝેશન જ્યારે થશે દેન આફ્ટર વી કેન ગો હેડ. એ આપણું રનિંગ મોડ આવી જશે, પછી ચાલુ થશે તો પછી આપણે જઈ શકાશે બેઝિકલી. લેટ અસ ટ્રાય ટુ કનેક્ટ. જો અહીંથી સૌથી પહેલા આપણે શું કરવાનું છે, આ જે બાર છે આપણો ઇન્સ્ટન્સ વાળો, ઇન્સ્ટન્સ બારમાંથી આપણે જવાનું છે પબ્લિક આઈપીમાં. અહીંયાથી પબ્લિક આઈપી આપણને બતાવે છે. સો વી નીડ ટુ કોપી ધીસ પબ્લિક આઈપી. આપણે પબ્લિક આઈપી જે છે એને કોપી કરવાનું છે. હું અહીંયાથી સિલેક્ટ કરું છું અને પબ્લિક આઈપીને કોપી કરી લઉં છું. પબ્લિક આઈપીને આપણે મૂકવાનું છે ક્યાં આગળ, પુટ્ટીની અંદર. બરોબર, પુટ્ટીની અંદર જે હોસ્ટ નેમ છે ત્યાં આગળ પબ્લિક આઈપી લખવાનું છે. બરોબર છે. પછી આપણે જવાનું છે લેફ્ટ હેન્ડ સાઈડમાં SSH ઓપ્શન છે એમાં જવાનું છે. એના પર ડબલ ક્લિક કરો. એમાં ઓથેન્ટિકેશનમાં જવાનું છે. ઓથેન્ટિકેશનની અંદર આપણે ક્રેડેન્શિયલ્સમાં જવાનું છે. આ યાદ રાખજો સ્ટેપ્સ. ક્યાં ક્યાં જવાનું છે, SSH, ઓથેન્ટિકેશન, એની અંદર કનેક્શન. કનેક્શનની અંદર અહીંયા આગળ કોમ્બો બોક્સ આવે છે કે ભાઈ પ્રાઇવેટ કી અહીંયા આગળ અપલોડ કરો. એટલે અહીંયા બ્રાઉઝમાં જવાનું છે. બ્રાઉઝમાં જશું. અહીંયા આગળ આપણી જે કી બનાવીને આપણે એ કીને સિલેક્ટ કરવાની છે. એટલે ડાઉનલોડની અંદર તમે જો તો અહીંયા key1.private કી છે જે આપણે કી બનાવી. કઈ કી જે ડાઉનલોડ કરી હતી એ નહીં, પણ ડાઉનલોડ પછી કન્વર્ટ કરેલી. ડાઉનલોડ કરી હતી PEM ફાઇલ હતી, કન્વર્ટ કરી તો PPK ફાઇલ આવી ગઈ. તો આ PPK ફાઇલ છે મારી. તો PPK ફાઇલને મારે અહીંયા ઓપન કરવાની છે. એટલે અહીંયા આગળ મારો પાથ આવી ગયો છે. તમે જોઈ શકો છો મારી જે PPK ફાઇલ છે એનો પાથ અહીંયા લખાઈ ગયેલો છે બ્રાઉઝરમાં. આ જો અહીંયા આગળ બ્રાઉઝમાં કે આ મારો પાથ આવી ગયો છે. બરોબર છે. નાઉ આઈ નીડ ટુ ગો ટુ ધ સેશન. ઉપર લેફ્ટ હેન્ડ સાઈડના ઓપ્શનમાં હું સૌથી પહેલું સેશનમાં ક્લિક કરીશ. એટલે જે પહેલા મારી વિન્ડો હતી આવી ગઈ છે. બરોબર છે. હવે મારે અહીંયા આગળ શું કરવાનું છે, અહીંયા મારા બેઝિક સેટિંગ્સ થઈ ગયા છે. તો મારું આઈપી આવી ગયું છે, પોર્ટ આવી ગયો છે. બરોબર છે. હવે મારે આના સેટિંગ્સને સેવ કરી દેવા હોય તો શું કરવાનું, અહીંયાથી આઈપી જે છે એને કોપી કરી લેવાનું અને અહીંયા સેવ ઓપ્શન આપ્યો છે. સેવ ઉપર ક્લિક કરવાનું એટલે એ તમને નામ પૂછશે કે ભાઈ અહીંયા આગળ ત્યાં તમે અહીંયા સેવ સેટિંગ્સમાં આઈપી નું એડ્રેસ અહીં પેસ્ટ કરી દો ટૂંકમાં, જે કર્સર છે એની આગળ, અને સેવ ઉપર ક્લિક કરી દો તમે. એટલે શું થશે કે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે પુટ્ટી ઓપન કરશો તો આ બધા સેટિંગ કરવા ન પડે. તમને અહીંયાથી સેટિંગ મળી જશે ડાયરેક્ટલી. બરોબર છે. એટલે મારું સેટિંગ થઈ ગયું. કયા કયા સેટિંગ કર્યા જો, એક તો મેં આઈપી નાખ્યું છે, પછી હું ગયો SSH માં, ઓથેન્ટિકેશનમાં, ક્રેડેન્શિયલમાં. ત્યાં મેં મારી PPK ફાઇલને સિલેક્ટ કરેલી છે. હવે હું અહીંયા ઓપન ઉપર ક્લિક કરું છું. જો નીચે અહીંયા ઓપન બટન છે એટલે મારું પુટ્ટી ઓપન થઈ ગયું છે. એમાં સૌથી પહેલા મને સિક્યુરિટી એલર્ટ બતાવે છે. હું અહીંયા એક્સેપ્ટ કરું છું કે એ સર્ટિફિકેટને વેલિડેટ કરે છે. અહીંયા મને બતાવે છે લોગિન એઝ, એટલે હવે મારે અહીંયા નાખવાનું છે યુઝર નેમ મારું, તો કે Ubuntu છે. હવે Ubuntu તમે જો સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે ક્રિએટ કર્યું હતું ત્યારે એને કીધું હતું કે યુઝર નેમ Ubuntu રહેશે. જ્યારે આપણે ઇન્સ્ટન્સ ક્રિએટ કર્યું હતું ત્યારે બતાવ્યું હતું. અહીંયા Ubuntu લખીને એન્ટર આપું છું એટલે આ વેરીફાઈ થઈ રહ્યું છે. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો મને Ubuntu નો પ્રોમ્પ્ટ આવી ગયો છે. ધેટ મીન્સ મારું Ubuntu નું સર્વર કનેક્ટેડ થઈ ગયું છે. અહીંયા તમને આ જ ઇન્ટરફેસ મળે છે ઇનિશિયલ લેવલમાં. તમને ગ્રાફિકલ ઇન્ટરફેસ કોઈ અહીંયા નથી મળતું, પણ તમને આ મળે છે. અહીંયા તમે બધા જ પ્રકારના Ubuntu ના કમાન્ડ એક્ઝિક્યુટ કરી શકો છો. જેમ કે હું અહીંયા ls કમાન્ડ આપું છું, બરોબર, એન્ટર આપું છું, તમે જોઈ શકો છો મારી ફાઇલ બતાવશે. અત્યારે આ ફોલ્ડરમાં ફાઇલ નથી. હું cd ડોટ ડોટ આપું છું, ls આપું છું. હવે તમે જોઈ શકો છો મને અહીંયા Ubuntu નું ફોલ્ડર આવ્યું છે. cd ડોટ ડોટ આપું છું, ls આપું છું. તમે જોઈ શકો છો કે અહીંયા બધી ફાઇલ આવે છે બેઝિકલી. અહીંયા થોડો બ્લેક કલર છે એટલે તમને વિઝિબિલિટી એટલી ક્લિયર નહીં આવે, બટ કમાન્ડ ઇઝ રનિંગ સક્સેસફુલી. નાઉ Ubuntu ઇઝ કનેક્ટેડ. હવે તમે જે પહેલા બધા સ્ટેપ્સ કર્યા હતા અને Ubuntu માં જે બધું મેન્યુઅલી કર્યું હતું એ બધું તમારે અહીંયા આગળ કરવાનું છે. અને અહીંયા એક્સેસ કેવી રીતે થશે? ઓલા પીસીમાં તમે Ubuntu માં લોકલ હોસ્ટ થી એક્સેસ કરતા હતા. અહીંયા લોકલ હોસ્ટ થી એક્સેસ નહીં થાય. અહીંયા તમારે આઈપી થી એક્સેસ કરવો પડશે. કયા આઈપી થી? અહીંયા તમારી પાસે પબ્લિક આઈપી છે જે અહીંયા આગળ તમે પાછળની સ્ક્રીનમાં જોઈ શકો છો, 34.34.209.153.57 પાછળના ભાગમાં તમને બતાવે છે. તો એ જે આઈપી જે છે એનાથી તમારે બ્રાઉઝરમાં લખશો
એટલે તમારા અહીંયા જે સર્વરમાં કોન્ફિગર કરશો તો એ ડાયરેક્ટ બ્રાઉઝરમાં એક્સેસ થશે. એટલે તમે ઝેમ્પ ઇન્સ્ટોલ કરશો તો ઝેમ્પ ક્યાં આ આઈપી ઉપર ઓપન થઈ જશે. તો આટલી તમારે પ્રોસેસ ચેન્જ કરવાની છે ઇનિશિયલ લેવલ. પછી બીજી વસ્તુ શું જોવાની છે, તમારે આ બધા જ સેટિંગ્સ એના જોવાના છે. તમારે કોઈ સેટિંગ્સ અત્યારે કરવાના નથી, પણ આ બધા સેટિંગને રિવ્યુ કરવાના છે, જોવાના છે. અને આ બધાની પાછળ તમારે થોડું ગૂગલિંગ કરીને જુઓ કે આનો મતલબ શું છે, આનો મતલબ શું છે. કારણ કે આના બધા ધીમે ધીમે આપણે બધા સેટિંગને રિવ્યુ કરશું. જેમ કે અહીંયા સિક્યુરિટી છે, તો આ સિક્યુરિટીના બી અંદર રોલમાં જશું કરું છું. અહીંયા જો તમે પોર્ટ ઓપન કરેલો છે, તો આવા કયા કયા પોર્ટ ઓપન છે, તો કે આ પોર્ટ અહીંયા આગળ ઓપન. તો આ બધા અહીંયા સેટિંગ્સ અહીંયા આગળ કરવાના રહેશે ધીમે ધીમે. બરાબર છે. તો આટલી વસ્તુ તમે અહીંયા આગળ કરો. then after we will go with the next step. નેક્સ્ટ સ્ટેપમાં જશું, એમાં પછી આગળ જોઈશું કયા કયા સેટિંગ્સ કરવાના છે, કેવી રીતે એમાં એડવાન્સમાં જઈ શકાય છે. આમાં કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. તો તમે શું કરી શકો છો, બીજું તમારી પાસે એકાઉન્ટ હોય તો બીજા એકાઉન્ટમાં આ ફરીથી પ્રોસેસ કરી શકો છો. અધરવાઇઝ આને તમે ટર્મિનેટ કરી, ડિલીટ કરી, આ બંધ થઈ જાય છે, વેટ કરવાનું છે. પછી તમે નવું ઇન્સ્ટન્સ ફરીથી ક્રિએટ કરી શકો છો. બંધ થાય ત્યાં સુધી વેટ કરવાનું છે. હા, બંધ કેવી રીતે કરવાનું છે ઇન્સ્ટન્સને, તો કે જો એના માટે ફરીથી તમારે જવાનું ઇન્સ્ટન્સમાં. એટલે આ ઇન્સ્ટન્સનું લિસ્ટ બતાવી દેશે તમને. બરોબર છે. અહીંયા આગળથી તમારે રાઈટ ક્લિક કરવાની છે. રાઈટ ક્લિક કરીને અહીંયા સ્ટોપ છે. બરોબર છે. સ્ટોપ ઇન્સ્ટન્સ તમે કરી શકો છો. પછી અહીંયાથી તમારી પાસે ઇન્સ્ટન્સના બીજા સેટિંગ્સ બી છે. અહીંયાથી તમારું ડિલીટ બી એક ઓપ્શન છે આઈ થિંક. અહીંયાથી આપણી પાસે જો આ ટર્મિનેટ, ધેટ ઇઝ અ ડિલીટ. તો પહેલા સ્ટોપ કરવાનું છે અને પછી તમારે ટર્મિનેટ કરી દેવાનું છે. ટર્મિનેટ કરી દેશો એટલે આ પર્ટિક્યુલર ઇન્સ્ટન્સ તમારો પરમેનન્ટલી બંધ થઈ જશે. બરોબર છે. એટલે પછી એને ડિલીટ કરીને તમે નવો ઇન્સ્ટન્સ ક્રિએટ કરી શકો છો. તો તમારે કઈ પુટ્ટીવાળી ફાઇલ તમારે પુટ્ટી સોફ્ટવેર રહેશે ને પુટ્ટી જંગ રહેશે, પણ પુટ્ટીની કી 1 ફાઇલ નકામી, કારણ કે સર્વર ડિલીટ કરી દીધું તમે. હવે નવા વખતે નવી કી ફાઇલ બનાવવાની, ઈ પેમ ફાઇલ આવશે, પેમ ફાઇલને કન્વર્ટ કરવાની, બધું જ કરવાનું રહેશે. હવે લેફ્ટ હેન્ડ સાઈડમાં જેટલા બી ઓપ્શન તમને બતાવે છે, આ બધા ઓપ્શન તમારે રિવ્યુ કરવાના છે કે ભાઈ ઇન્સ્ટન્સ ટાઈપનો મતલબ શું છે, લોન્ચ ટેમ્પલેટનો મતલબ શું છે, સ્પોટ રિક્વેસ્ટ. ફરી એકવાર આમાં ડિલીટ થઈ ગયું, હા, પછી ફરી કરીશું. યસ, એટલે તમે લોન્ચ ઇન્સ્ટન્સમાં જઈને ફરીથી તમે ક્રિએટ કરી દો. અને આ લેફ્ટ હેન્ડ સાઈડનો જે ઓપ્શન છે બધા જ, આ બધા ઓપ્શનને તમે વન બાય વન જોઈ લો તો તમને આમાંથી અમુક સમજાશે, અમુક નહીં સમજાય. એ બધું પછી આપણે નેક્સ્ટ સ્ટેપમાં કવર અપ કરીએ. ફાઇન. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. સો લેટ અસ કન્ક્લુડ ધ સેશન.